Hey everyone, welcome to UGC NET CET UGC NET CET ને આપણે YouTube ચેનલમાં હું કવિત અંજારિયા એકવાર ફરીથી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો. તો જેમ તમને ખબર છે કે મેમ્બરશિપની ઓફર જે છે એ આપણી YouTube ચેનલ ઉપર લાઈવ જ છે, રાઈટ? અને તમે આ ચેનલના એકાદ એવા મેમ્બર છો કે જેમણે મેમ્બરશિપ જે છે પરચેસ કરી છે. હજુ પણ તમારા કોઈ પણ ફ્રેન્ડ કે ફેમિલીમાં કોઈ પણને મેમ્બરશિપ પરચેસ કરવી હોય તો 3 ક્રાઇટેરિયા છે, રાઈટ? તમે ₹89 પર મંથ પણ આપી શકો છો, 299 અને 199, રાઈટ? આ રીતની 3 જે છે એ મેમ્બરશિપ જે છે આને હવે 3માં કયા કયા ફીચર્સ કઈ બેચમાં છે એ તમે યુટ્યુબ ઉપર ચેનલ ઉપર જેવું ક્લિક કરશો ત્યાં સબસ્ક્રાઇબની બાજુમાં જોઈન નામનું બટન આવશે, રાઈટ? ત્યાંથી તમે જોઈન કરી અને મેમ્બરશિપ જે છે એ મેળવી શકો છો. સો મેમ્બરને ધ્યાનમાં રાખીને આજનો જે વિડીયો છે એ આપણે ખાસ મેમ્બર ઓનલી જ રાખવાના છીએ, રાઈટ? કે જ્યાં તમને ખાલી ને ખાલી જે મેમ્બર હશે આ ચેનલ એને જ આ વિડીયો જે છે એ શો થશે. સો આપણે તમારા માટે પણ એક નવી કન્સેપ્ટ ઓફ ધ ડે સિરીઝ શરૂ કરીએ છીએ કે જ્યાં 110% શ્યોર ટોપિક્સ જે છે 110% શ્યોર ટોપિક્સ જે છે એ તમને લર્ન કરાવવામાં આવશે અને કન્સેપ્ટ જે છે કઈ રીતે તમે યાદ રાખી શકો છો એ પણ તમને અહીંયા કહેવામાં આવશે. તો આજનો આપણો ફર્સ્ટ ટોપિક જે છે એ છે કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર. બેસિકલી આજે આપણે આની પ્રોસેસ જોવાના છીએ કે કન્ઝ્યુમર જે છે એ કઈ રીતે પરચેસ કરતો હોય છે કોઈ પણ પ્રોડક્ટ અથવા સર્વિસને, રાઈટ? તો આજનો આપણો ટોપિક છે કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર અને એની આપણે મેઇન તો શું જોવાના છીએ? પ્રોસેસ જોવાના છીએ, રાઈટ? કે કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર પ્રોસેસ શું છે. ઓકે, કન્સેપ્ટ શરૂ કરતા પહેલા નાની રિક્વેસ્ટ છે કે હજુ સુધી જો તમારામાંથી પણ કોઈ ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન નથી થયા તો આજે જ જોઈન કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક જે છે એ તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે. ત્યાં તમને મટીરિયલ પણ ફ્રી મળે છે, યુનિટ વાઇઝ સમરી પણ છે, પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર અને સાથે સાથે ઓડિયો વિડીયો લેક્ચર પણ ત્યાં તમને અવેલેબલ કરાવી દીધા છે ક્યારના, રાઈટ? અને તમારા માટે ખાસ એક રિવિઝન એક છે. તમારા માટે ખાસ જે છે એ હું રિવિઝન બેચ શરૂ કરું છું ટેલિગ્રામ ઉપર જ, કેમ કે આપણે જે છે લાઈવ સ્ટ્રીમ અહીંયા પોસિબલ નથી. એટલે રિવિઝન બેચ જે છે એની બધી ડિટેલ ઇન્ફોર્મેશન જે છે એ તમને હું ટૂંક સમયમાં આપી દઈશ. કેમ કે હવે ગણીને ચાલો તો 26 ઓક્ટોબર તો આવી કે આવી, હે ને? એટલે 26 ઓક્ટોબર થી 26 નવેમ્બર જે છે એક જ મહિનો છે આપણી જોડે. એટલે આપણે વધારે ને વધારે રિવિઝન સારી રીતે કઈ રીતે કરી શકીએ અને તમે હાલાકી મેમ્બર છો તો તમને પણ કઈ રીતે વધારે ફાયદો થાય એ મારી પહેલી પ્રાયોરિટી છે. ઓકે, ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ આપણે આપણા કન્સેપ્ટથી. તો આપણે પહેલા એ જોઈશું કે કસ્ટમર અને કન્ઝ્યુમર વચ્ચે શું ડિફરન્સ હોય છે, રાઈટ? અને એના એક્ઝામ્પલ જોઈશું આપણે. પેલું અહીંયા છે કસ્ટમર, પછી અહીંયા તમને આપ્યું છે કન્ઝ્યુમર. હવે જનરલી જે ઇકોનોમિક્સની ટર્મ હોય ને એમાં બધા શું કરતા હોય કે કસ્ટમર બી સરખો અને કન્ઝ્યુમર પણ સરખો. જનરલી આપણે લેમેન લેંગ્વેજમાં એવી રીતે જ વાત કરતા હોય છે કે ભાઈ આ કસ્ટમર આવ્યો છે, આ કન્ઝ્યુમર આવ્યો છે, એવી રીતના, રાઈટ? પણ એ બંને વચ્ચેનો ગેપ જે છે એ આજે આપણે સમજીશું કે કસ્ટમર કોને કહેવાય અને કન્ઝ્યુમર એકચ્યુઅલીમાં કોને કહેવાય. ઓકે, ફર્સ્ટ પોઈન્ટ આપ્યો છે કે ધ પરચેઝર ઓફ ગુડ્સ ઓર સર્વિસ ઇઝ નોન એઝ કસ્ટમર. કે જે એકચ્યુઅલીમાં પ્રોડક્ટને શું કરે છે? પરચેઝ કરે છે અથવા તો સર્વિસને શું કરે છે? પરચેઝ કરે છે. એને શું કહેવાય? કસ્ટમર કહેવાય. અને કન્ઝ્યુમર કોને કહેવાય? તો કે ધ એન્ડ યુઝર ઓફ ગુડ્સ એન્ડ સર્વિસ. હવે એન્ડ યુઝર એટલે કે જ્યાં એ પ્રોડક્ટની અથવા તો એ સર્વિસની લાક્ષણિકતાઓ અને વપરાશની જે ક્ષમતા છે એ ત્યાં પૂરી થઈ જાય છે એને શું કહેવાય? એને કહેવાય કન્ઝ્યુમર, રાઈટ? આપણે એક્ઝામ્પલ નીચે છે એ જોઈ લઈએ પહેલા કે બ્રેકફાસ્ટ સિરિયલ જે છે એ કસ્ટમર પરચેસ કોણ કરે છે? તો કે પેરેન્ટ્સ. તમારા મમ્મી પપ્પા જે છે એ તમારા માટે કોઈ વસ્તુ પરચેઝ કરીને તમારા માટે લાવ્યા હોય તો એ તમારા મમ્મી પપ્પા શું કહેવાશે? કસ્ટમર કહેવાશે. કોના કસ્ટમર કહેવાશે? એ પર્ટિક્યુલર પ્રોડક્ટ અથવા તો સર્વિસના. પણ હવે એને યુઝ કોણ કરે છે? તો કે કન્ઝ્યુમર. કન્ઝ્યુમર એટલે કિડ્સ અથવા તમારા ફેમિલી મેમ્બરમાંથી કોઈ પણ હોય. એટલે એવું જરૂરી નથી કે જે વસ્તુ અથવા જે સર્વિસ જે છે એ કોઈ પણ માણસ પરચેઝ કરતો હોય તો એ જ કન્ઝ્યુમર છે, એવું જરા પણ નથી. પણ કહેવાનો મતલબ શું કે જે વસ્તુ અથવા તો જે સર્વિસ જે છે એ જે પરચેઝ કરે છે એને આપણે શું કહીશું? એને આપણે કહીશું કસ્ટમર, રાઈટ? અને એ જેના માટે યુઝ કરે છે અથવા તો એ જેના માટે પરચેઝ કર્યું છે એનો જે યુઝર જે છે એ શું થઈ જશે? તમારો કન્ઝ્યુમર, રાઈટ? ઠીક છે, આઈ હોપ કે તમને આટલું ક્લિયર હશે.
સેકન્ડ પોઈન્ટ તમને આપ્યો છે કે ધ પરચેઝર કેન રીસેલ ધ પ્રોડક્ટ ફોર ફર્ધર યુઝ, કે જેને પરચેઝ કર્યું છે એ પાછું રીસેલ એટલે કે ફરી વખત વેચી પણ શકે છે. હવે જો અહીંયા ફરી વખત વેચતો હોય તો સીધી વસ્તુ છે કે એ જે વસ્તુ છે કે જેને ખરીદી છે એ પોતે તો વાપરતો જ નથી, રાઈટ? જો વાપરતો હોત તો રીસેલ જ ના કરતો હોત. ઓકે, એટલે જે રીસેલ કરી શકે છે એ શું કહેવાય? કસ્ટમર કહેવાય. અને જે રીસેલ નથી કરી શકતો, કેમ કેમ રીસેલ નથી કરી શકતો? કારણ કે એ પોતે જ એનો શું કરે છે? ઉપયોગ કરે છે, યુઝ કરે છે, એટલા માટે, રાઈટ? તો પેલો પોઈન્ટ આપણે જોયો કે જે પરચેઝ કરે છે એ શું કહેવાય? તો કે એને કહેવાય કસ્ટમર, રાઈટ? અને જે યુઝ કરે છે એને શું કહેવાય? કન્ઝ્યુમર, રાઈટ? બીજી વસ્તુ જોઈએ આપણે કે જે રીસેલ કરી શકે છે એને શું કહેવાય? કસ્ટમર કહેવાય. અને જે રીસેલ નથી કરી શકતો એને શું કહેવાય? કન્ઝ્યુમર કહેવાય. ઓકે, આઈ હોપ કે તમને આ બંને પોઈન્ટ તો ક્લિયર જ હશે. થર્ડ પોઈન્ટ આપણે જોઈએ, ધ પેમેન્ટ ઇઝ મેડ બાય ધ કસ્ટમર, નોટ નેસેસરી. અહીંયા આપણે જોયું ને કે તમારા મમ્મી પપ્પા તમારા માટે કોઈક વસ્તુ લઈને આવ્યા હોય તો એનું પેમેન્ટ તો તમારા મમ્મી પપ્પાએ જ કર્યું હશે, કારણ કે તમારા મમ્મી પપ્પાએ એ વસ્તુ પરચેસ કરીને તમારા માટે લાવ્યા છે, રાઈટ? પણ આપણે હવે કન્ઝ્યુમરના કેસમાં જોઈએ તો શું થશે કે પેમેન્ટ નોટ નેસેસરી. તમે તો પેમેન્ટ કરશો કે નહીં એ કોઈ જ આપણે જરૂરિયાત છે નહીં. હવે માનો કે તમે એ કોઈ પણ રેસ્ટોરન્ટમાં ગયા હોય અથવા તો કોઈ પણ તમે મોલમાં ગયા હોય, સે ફોર એક્ઝામ્પલ, રાઈટ? આલ્ફા વન મોલમાં ગયા હોય, આપણા અમદાવાદનો જૂનો જાણીતો, હે ને? અમદાવાદ વન, હવે તો જે તે નામ થઈ ગયું છે એનું. હવે એ મોલમાં તમને એક માનો કે ટી શર્ટ ગમે, રાઈટ? એ ટી શર્ટ તમને ગમે. હવે આ ટી શર્ટ પરચેઝ કોણે કરી? તો કે તમારા પપ્પાએ, સે ફોર એક્ઝામ્પલ, રાઈટ? તમારા પપ્પાએ જે છે એ શું કર્યું? ટી શર્ટ પરચેઝ કર્યું. પરચેઝ કર્યું ઇન ધ સેન્સ કે તમારા પપ્પાએ શું કર્યું છે? ટી શર્ટના પૈસા આપ્યા છે. પણ ટી શર્ટ પહેરે છે કોણ? તમારા પપ્પા તો ટી શર્ટ પહેરતા નહીં. તમારા પપ્પા ટી શર્ટ પહેરતા નહીં એટલે એ શું થશે? કસ્ટમર થશે, કન્ઝ્યુમર નહીં થાય. એ પ્રોડક્ટનો યુઝ કોણ કરે છે? તો કે તમે, એટલે કે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ. તો તમે શું થઈ જશો? એ ટી શર્ટના કન્ઝ્યુમર થઈ જશો, કેમ કે તમે કન્ઝ્યુમ કરો છો, એ વસ્તુને યુઝ કરો છો એટલા માટે. ઠીક છે મિત્રો? તો આઈ હોપ કે તમને કસ્ટમર અને કન્ઝ્યુમર એ બંને વચ્ચેનો ડિફરન્સ જે છે એ હવે ક્લિયર હશે. ઓકે, ચલો હવે આગળ જોઈએ કે એકચ્યુઅલી આપણો ટોપિક હવે શરૂ થાય છે કન્ઝ્યુમર બિહેવિયર. ઓકે, કન્ઝ્યુમર બિહેવિયર થોડું હાઇલાઇટ કરી દઈએ. ચલો, ફર્સ્ટ પેરાગ્રાફ છે કે ધ કન્ઝ્યુમર બિહેવિયર ઇઝ ધ સ્ટડી ઓફ હાઉ કન્ઝ્યુમર મેક ડિસિઝન અબાઉટ વોટ their need, want and desire and how do they buy, use and dispose goods. કે કન્ઝ્યુમર બિહેવિયર જો હું સાદી ભાષામાં કહું ને તો એક ખાલી એવું સ્ટડી છે કે જ્યાં કન્ઝ્યુમર જે છે શું કરે છે? પોતાની નીડ, વોન્ટ અને ડિઝાયર. ડિઝાયર એટલે કે ઈચ્છા, નીડ એટલે જરૂરિયાત, વોન્ટ એટલે આપણે જે જિજ્ઞાસા હોય પરચેસ કરવાની એ, અને ડિઝાયર એટલે કે ઈચ્છા શક્તિ. આ ત્રણેયને ધ્યાનમાં રાખીને કન્ઝ્યુમર જે ડિસિઝન લે છે એને શું કહેવાય? એ પ્રોસેસને શું કહેવાય? કન્ઝ્યુમરની બિહેવિયરની પ્રોસેસ. અને એમાં આપણે સાથે સાથે એ પણ જોઈએ છે કે તે બાય કઈ રીતે કરે છે, એને યુઝ કઈ રીતે કરે છે, અને ડિસ્પોઝ એટલે કે એનો નાશ, કોઈ પણ પ્રોડક્ટનો નાશ જે છે એ કન્ઝ્યુમર કઈ રીતે કરે છે, રાઈટ? ઓકે, બીજા પેરેગ્રાફમાં લખ્યું છે કે ધ કન્ઝ્યુમર બિહેવિયર ઇઝ અ બ્રાન્ચ વિચ ડીલ્સ વિથ ધ વેરિયસ સ્ટેજીસ a consumer goes through before purchasing product or service for his and use. કે કન્ઝ્યુમર બિહેવિયર એક એવી બ્રાન્ચ છે કે જ્યાં કન્ઝ્યુમર જે છે શું કરે છે? અલગ અલગ સ્ટેજ પ્રમાણે પ્રોડક્ટને ક્લાસિફાય કરે છે. એ સ્ટેજ આપણે હમણાં ટૂંક સમયમાં જોઈશું આના પછી, રાઈટ? કહેવાનો મતલબ શું છે કે ધ કન્ઝ્યુમર બિહેવિયર એક એવી પ્રોસેસ છે, શાંતિથી સાંભળવું, કન્ઝ્યુમર બિહેવિયર એક એવી પ્રોસેસ છે કે જ્યાં કન્ઝ્યુમર પોતાની નીડ, વોન્ટ અને ડિઝાયરને કઈ રીતે યુઝ કરે, કઈ રીતે સામે પ્રોડક્ટ પરચેસ કરે, અને જો પ્રોડક્ટ પરચેસ કરે છે તો સામે એને કઈ રીતે ડિસ્પોઝ કરે. આ આખી તમામ પ્રક્રિયાને શું કહેવાય? કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર કહેવામાં આવે છે, રાઈટ? હવે આપણે એના સ્ટેજીસ જોઈ લઈએ કે કયા કયા સ્ટેજીસ જે છે કન્ઝ્યુમર બાઇંગ ડિસિઝનમાં આવે છે અથવા તો બાઇંગ બિહેવિયર પ્રોસેસમાં આવે છે, રાઈટ? પહેલું છે નીડ રિકગ્નિશન. સેકન્ડ પોઈન્ટ તમને આપ્યો છે સર્ચ ફોર ઇન્ફોર્મેશન. થર્ડ વસ્તુ છે ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ. ફોર્થ તમને આપ્યું છે પરચેસ ડિસિઝન. એન્ડ એટ ધ લાસ્ટ પોસ્ટ પરચેસ ઇવેલ્યુએશન. કોઈ પણ વસ્તુ તમારે ખરીદવી હોય,
રાઈટ. હવે સે ફોર એક્ઝામ્પલ મારે નવો ફોન લેવો હોય તો હું પેલા એમ તો જોઈશ ને કે મારી નીડ રેકોગ્નિશન એટલે કે મારે એકચ્યુઅલીમાં જરૂરિયાત છે. આપણે ઘણા બધા પરચેસ જે છે એમને પણ કરી લેતા હોઈએ છીએ, પણ આઈડિયલી જોવા જઈએ ઇન જનરલ તો સૌથી પહેલા આપણે શું જોઈએ કે ભાઈ કોઈ પણ વસ્તુ મારે લેવી છે તો મારે શું એની પહેલા જરૂરિયાત છે. બીજી વસ્તુ આવે કે જો હા જરૂરિયાત છે તો આપણે એને રિગાર્ડિંગ શું કરશું, ઇન્ફોર્મેશન જોતા રહીશું, એટલે કે માહિતી આપણે શું કરશું, ભેગી કરશું કે ભાઈ મારો કે નવો ફોન મારે લેવો છે તો પેલું સ્ટેજ થઈ ગયું કે હા મારે જરૂરિયાત છે, મારે નવો ફોન લેવો છે. બીજી સ્ટેજ શું આવે કે સર્ચ ફોર ઇન્ફોર્મેશન. હવે હું ઇન્ફોર્મેશન જોઈશ કે મારે કઈ રીતનો ફોન લેવો છે, કઈ કંપનીનો ફોન લેવો છે, કેટલા ફીચર સાથેનો, કઈ બજેટ રેન્જનો મારે ફોન લેવો છે, રાઈટ. તો એ તમારું શું થઈ ગયું, બીજું સ્ટેજ થઈ ગયું. ત્રીજું થઈ ગયું ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ. ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ નો મતલબ શું કે માનો કે મેં એક ફોન નક્કી કર્યો પણ હવે એની સામે મને બીજા અલગ અલગ 4 ફોન એ જ બજેટમાં મળે છે, તો હું એ ચારેયને વારાફરતી શું કરીશ, સ્ટડી કરીશ. સે ફોર એક્ઝામ્પલ મેં 80,000 નું બજેટ મારું નક્કી કર્યું ફોન પરચેસ કરવા માટેનું, રાઈટ. મને ખબર પડી ગઈ કે ભાઈ એપલ નો સારો એવો ફોન જે છે એ મને મળી જશે, પણ આ 80,000 માં એક એપલ નો ફોન લેવો એની બદલે 3 અલગ અલગ એન્ડ્રોઈડ ફોન અથવા તો 4 અલગ અલગ એન્ડ્રોઈડ ફોન લઈ લેવા સારા. તો હું આ ચારેયને શું કરીશ, વારાફરતી સ્ટડી કરીશ કે ભાઈ એકની સામે જો હું બીજા અલ્ટરનેટિવ લઉં છું તો એનું ઇવેલ્યુએશન પણ સાથે ને સાથે કરતો રહીશ. ઠીક છે મિત્રો. ચોથો પોઈન્ટ આવે છે પરચેઝ ડિસિઝન. હવે મેં ઇવેલ્યુએશન પણ અલ્ટરનેટિવનું જે છે ઇવેલ્યુએશન પણ કરી લીધો. હવે હું શું કરીશ, એકચ્યુઅલીમાં પરચેઝ કરીશ, એટલે કે ચોથો પોઈન્ટ આવશે આપણો ખરીદી, કે જ્યાં રોકડ અથવા તો ઉધાર તમે ખરીદી કરો છો. ઓકે. અને લાસ્ટ સ્ટેજ આવે છે પોસ્ટ પરચેઝ ઇવેલ્યુએશન, કે તમે કોઈ પણ પ્રોડક્ટ જે છે, તમે ફોન જે છે એ ખરીદી લીધો એના પછીનું તમારું બિહેવિયર કેવું છે, કે તમને ખુશ છો કે તમે છેતરાઈ ગયા, ઇન શોર્ટ. બરાબર. ચલો હવે થોડું ડિટેલમાં જોઈ લઈએ આને. કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર પ્રોસેસ. નંબર 1 સ્ટેજ છે નીડ રેકગ્નિશન. નીડ ઇઝ ધ ફેક્ટર વિચ ટ્રિગર એટલે કે તમને મજબૂર કરવું, અથવા ટ્રિગર આપણે બંદૂકમાં જે આવે ને ટ્રિગર દબાઈએ, ટ્રિગર એવી રીતે. ધ બાઇંગ ડિસિઝન ઓફ ઇન્ડિવિજ્યુઅલ. નીડ એટલે કે તમને જરૂરિયાત જ્યારે મહેસૂસ થતી હોય કોઈ પણ પ્રોડક્ટ અથવા કોઈ પણ સર્વિસ જે છે પરચેસ કરવાની, તો એ પર્ટિક્યુલર શું હોય, નીડ જે છે તમારી શું થાય છે, ટ્રિગર થાય છે, રાઈટ. અહીંયા એક્ઝામ્પલ લીધું છે લેપટોપનું, કે મારે લેપટોપ નવું લેવું છે, એની મારે જરૂરિયાત છે. બીજી ઇન્ફોર્મેશન, બીજું સ્ટેજ જે છે એ શું છે, ઇન્ફોર્મેશન સર્ચ. આફ્ટર રેકગ્નાઇઝિંગ નીડ ફોર પ્રોડક્ટ, કે કોઈ પણ પ્રોડક્ટની જરૂરિયાત જે છે એ આપણે જોયા પછી ધ ગેધરિંગ ઓફ ઇન્ફોર્મેશન સ્ટાર્ટ, કે માહિતી એકત્રીકરણનું જે પગલું છે, માહિતી એકત્રીકરણનું જે સ્ટેજ છે એ શું થઈ જાય છે, શરૂ થઈ જાય છે. હવે અહીંયા ઉદાહરણ કયું હતું, લેપટોપનું. હવે આપણે એ જોઈશું કે મારે પર્સનલ યુઝ કરવો છે, કમર્શિયલ યુઝ પબ્લિક માટે કરવો છે, કે એક્સપર્ટ સોર્સ માટેનો જે છે યુઝ મારે કરવો છે. એ બધી તમે માહિતી એકત્રિત કરવાની શરૂ કરી દેશો, રાઈટ. થર્ડ સ્ટેજ આવે છે ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ, કે એન ઇન્ડિવિજ્યુઅલ આફ્ટર ગેધરિંગ રેલેવન્ટ ઇન્ફોર્મેશન, કે કોઈ ઇન્ડિવિજ્યુઅલ જે છે એ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી એકત્રીકરણ કર્યા પછી ટ્રાય ટુ ચૂઝ ધ બેસ્ટ ઓપ્શન અવેલેબલ એઝ પર હિઝ નીડ, કે માહિતી ભેગી કરી અને એ જોવા માંગે છે કે મારી પાસે હવે વધુ સારામાં સારો ઓપ્શન કયો છે. જેમ મેં આગળની સ્લાઇડમાં કીધું ને કે મારી પાસે જો 80,000 નું બજેટ હોય અને મને ખબર હોય કે એપલ પણ એક આવશે અને 4 અલગ અલગ એન્ડ્રોઈડ પણ આવશે, હવે આ 4 વધારે સારા કે આ એક વધારે સારો, એના ઉપરથી હું શું કરીશ, પરચેઝ ડિસિઝન લઈશ, એટલે કે મારી ખરીદીનું ડિસાઈડ કરીશ કે વધારે જે છે મને વધારે કઈ સારી પ્રોડક્ટ પડશે, રાઈટ. ટેસ્ટ અને પોકેટ એટલે કે તમારી મની પાવર, મની પાવર. ઓકે. હવે અહીંયા જો લેપટોપનું ઉદાહરણ હતું તો આની પાસે કયા અલ્ટરનેટિવ હતા, કે હું ડેલ નું લઉં, HP નું લઉં, એપલ નું લઉં, અસુસ નું લઉં, કે લેનોવો નું લઉં. આ બધા જ શું થયા, અલ્ટરનેટિવ થયા. પણ હવે જે એક્ઝામ્પલમાં જે કંપની હશે એ અલ્ટિમેટલી અહીંયા તમને બતાવશે કે પરચેઝ ડિસિઝન, એકચ્યુઅલીમાં પરચેઝ કયું કર્યું, તો કે હી ચૂઝ HP. એટલે જે કોઈ પરચેઝ કરતા છે, જે કોઈ ખરીદ કરતા છે, એને કયું નક્કી કર્યું, HP નું લેપટોપ જે છે એ નક્કી કર્યું, રાઈટ. કસ્ટમર ફાઇનલી પરચેઝ ધ પ્રોડક્ટ. ઓકે. અને એટ ધ લાસ્ટ પોસ્ટ પરચેઝ ડિસિઝન, કે કન્ઝ્યુમર એનાલિસિસ whether the product was useful to him or not, whether the product fulfill his need or not, કે અહીંયા હું જોઈશ કે પ્રોડક્ટ જે છે
એને મારી નીડ એટલે કે મારી જરૂરિયાત જે છે એને સંતોષ આપ્યો કે ના આપ્યો, રાઈટ. અને મારા જે જરૂરિયાત સંતોષકારક થઈ કે નહીં, અને મને એકચ્યુઅલીમાં જે વપરાશ જે છે એનો એ સંતોષકારક લાગ્યો કે ના લાગ્યો, રાઈટ. હાઉ સેટિસ્ફાઈ હી ઇઝ આફ્ટર પરચેઝિંગ HP, કે HP નું લેપટોપ લીધા પછી એ કેટલો સંતોષમાં છે, રાઈટ. સૌથી ચલો રિવાઇઝ કરી લઈએ ફરીવાર. 5 સ્ટેજ છે, રાઈટ. અમારા હાથ સામુ જોજો. 5 સ્ટેજ છે. નંબર 1, સૌથી પહેલી શું હોય તો કે જરૂરિયાત, કે કોઈ પણ પ્રોડક્ટની જરૂરિયાત છે એ પરચેસ કરવા માટે, રાઈટ. જો એ જરૂરિયાત હોય તો સામે બીજો સ્ટેજ શું આવે કે એને રિગાર્ડિંગ એ જરૂરિયાત એ પ્રોડક્ટને ધ્યાનમાં રાખીને તમે શું કરો, માહિતી ભેગી કરવા માંડો, રાઈટ. માહિતી તમે ભેગી કરી પછી તમે શું કરશો, એના અલ્ટરનેટિવ એટલે કે એના ઓપ્શનને તમે શું કરશો, ઇવેલ્યુએટ કરશો. હવે પાછું પહેલા સ્ટેજ ઉપર આવી એક્ઝામ્પલ સાથે, કે માનો કે મારે લેપટોપ લેવું છે, તો લેપટોપની શું છે જરૂરિયાત છે, તો પેલું સ્ટેજ જે છે એ ફૂલફિલ થઈ ગયું કે મારે લેપટોપ લેવું છે. બીજી જરૂરિયાત શું આવે કે હવે લેપટોપને ધ્યાનમાં રાખી અને તમે માહિતી ભેગી કરો કે મારે પર્સનલ લેપટોપ લેવું છે, પબ્લિક માટે લેવું છે, કોમર્શિયલ યુઝ માટે લેવું છે. તો તમારા બે સ્ટેજ જે છે શું થઈ ગયા, ફૂલફિલ થઈ ગયા. હવે ત્રીજું આવે છે ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ. અલ્ટરનેટિવ એટલે કે તમને ખબર છે કે હવે મારે પ્રાઇવેટ મારા પર્સનલ યુઝ માટે લેપટોપ લેવું છે, તો અલ્ટરનેટિવ તમારા બજેટ પ્રમાણે કેટલા છે. માનો કે 1 લાખ રૂપિયાનું તમારું બજેટ હોય તો તમારા ઓપ્શન કયા બધા હોય, અલગ અલગ કંપની એ તમારા શું થઈ જાય, ઓપ્શન થઈ જાય, રાઈટ. તો તમારી પાસે ડેલ છે, અસુસ છે, લેનોવો છે, HP છે, એપલ છે, આ બધા શું થઈ ગયા, ઓપ્શન થઈ ગયા. હવે આ બધા ઓપ્શન માંથી તમે શું કરશો, અલ્ટિમેટલી ચોથું સ્ટેજ એટલે કે પરચેઝ ડિસિઝન લેશો કે આ ઓપ્શન માંથી મને વધારે સારો કયો ઓપ્શન પડશે મારા મની પ્રમાણે અને મારા જરૂરિયાત પ્રમાણે. તો એ તમારું શું થઈ જશે, પરચેઝ ડિસિઝન થઈ જશે. અને જ્યારે તમે પરચેઝ ડિસાઇડ કરી લીધું, તમે કોઈ પણ પ્રોડક્ટ જે છે એ પરચેઝ કરી લીધી, ત્યારે પાંચમું સ્ટેજ શું આવશે કે એ પ્રોડક્ટ પરચેઝ કર્યા પછીની તમારું બિહેવિયર કેટલું છે, એટલે કે એ પછી તમને કેટલો સંતોષ થયો, તમારી જરૂરિયાત કેટલી સંતોષકારક થઈ, અને એનો વપરાશ પણ તમે કઈ હદમાં ક્યાં સુધી કર્યું, એ બધું જ કેમાં આવે છે, પોસ્ટ પરચેઝ બિહેવિયરમાં આવે છે, રાઈટ. ચલો, સો આઈ હોપ કે તમને કન્ઝ્યુમર કોને કહેવાય, કસ્ટમર કોને કહેવાય, અને કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર પ્રોસેસ જે છે એ આપણે ડિટેલમાં જોઈ એક એક એક્ઝામ્પલ સાથે, રાઈટ. તો તમને આઈ હોપ કે એ કન્સેપ્ટ તમને ક્લિયર હશે. હવે અહીંયા તમારા માટે મેં એક ક્વેશ્ચન જે છે પ્રેક્ટિસ ક્વેશ્ચન છે. તમારે આ મેમ્બર છો એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે તમે પૈસા જે છે એ ઇન્વેસ્ટ કર્યા છે, રાઈટ. તો તમારે શું કરવાનું છે, કમ્પલસરીલી કોમેન્ટમાં આન્સર મને જરૂરથી જણાવવાનો છે. અને તમને વિડીયો કેવો લાગ્યો, તમને મારું એક્સપ્લેનેશન કેવું લાગ્યું એ પણ તમે સાથે સાથે જણાવી શકો છો. ઓકે મિત્રો, ચલો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હજુ જો કોઈ વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય, રાઈટ, તો તમે આજે જ જે છે એ ટેલિગ્રામ ચેનલ અવશ્યથી જોઈન કરી. ઓકે મિત્રો, ચલો થેન્ક યુ સો મચ. અને હા, આવા તમામ વિડીયો કે જે UGC નેટ અને GSET ની એક્ઝામ માટે હેલ્પફુલ હોય છે એને તમે જરૂરથી શેર કરતા રહો, કેમ કે મિત્રો શેરિંગ જ શું છે, કેર કરવું છે. ઓકે મિત્રો, થેન્ક યુ સો મચ. ગોડ બ્લેસ યુ ઓલ.